ભાવદર્શન વિદ્યાલયની એજ્યુકેશનલ એપમાં આપનું સ્વાગત છે બાળકો. આપણે ધોરણ 1 વિષય ગણિત ગમ્મતના દ્વિતીય સત્ર આજથી શરૂ કરીશું. તો આજે આપણું પ્રકરણ છે 7 માપન. બાળકો, આજે આપણે પાઠ્યપુસ્તકમાં આ માપન વિશે જાણીશું. બાળકો, આપણે પાઠ્યપુસ્તકમાં પાના નંબર 9 ખોલીશું. અહીં આપણું પ્રકરણ 7 માપન આપ્યું છે. અહીં આપણે પહેલા લાંબુ અને ટૂંકું એ અહીં શીખવાનું છે. લાંબુ કોને કહેવાય અને ટૂંકું કોને કહેવાય? તો બાળકો, અહીં જુઓ 2 પેન્સિલ આપી છે. તો અહીં આ પેન્સિલ છે એની આ રીતે લંબાઈ વધારે છે, તેથી તે લાંબુ કહેવાય. જ્યારે આ પેન્સિલ એની લંબાઈ ટૂંકી છે, તેથી તે ટૂંકું કહેવાય. અહીં જે આ સીડી આપી છે, આ સીડી પણ અહીં આવી રીતના એની લંબાઈ લાંબી છે, તેથી તે લાંબુ કહેવાય. અને અહીંયા ટૂંકી છે, તેથી તે ટૂંકું કહેવાશે. તો અહીં સૂચના છે, લાંબા પર ખરાની નિશાની કરો. તો અહીં 2 કેળાના પાન આપ્યા છે. તો બાળકો, આ બંને કેળામાંથી આ કેળું લાંબુ છે, તો આપણે આ લાંબા કેળામાં ખરાની નિશાની કરીશું. ત્યારબાદ અહીં આ જે 2 ઝાડુ આપ્યા છે, તેમાંથી આ જે છે તે લાંબુ છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં ટૂંકા પર ખરાની નિશાની કરો. તો અહીં જે ટૂંકી વસ્તુ છે, 2 દોરડામાંથી આ દોરડું ટૂંકું છે, તો તેમાં ખરાની નિશાની આપણે કરીએ. હવે અહીં જે આ શેરડીના સાંઠા આપ્યા છે, તેમાંથી આ ટૂંકું છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીશું. ત્યારબાદ હવે આપણે પાના નંબર 94 ખોલીશું. અહીં સૌથી લાંબુ અને સૌથી ટૂંકું શોધીશું. અહીં આપણને 3 વસ્તુ એકસરખી આપી હશે, પણ એમાંથી એક લાંબી અને એક ટૂંકી હશે. આમાંથી આપણે સૌથી લાંબુ અને સૌથી ટૂંકું શોધવાનું છે. તો બાળકો, અહીં જે આ 3 મરચાં છે, તેમાંથી આ મરચું સૌથી લાંબુ છે, અને આ મરચું સૌથી ટૂંકું, અને આ મરચું વચ્ચેનું છે. તો તેવી જ રીતના આપણે સૌથી લાંબુ હોય તેમાં ખરાની નિશાની કરીએ. અહીંયા હોડીમાં પાણીમાં ચલાવવા માટેનું ચપ્પુ આપ્યું છે, તો તેમાંથી સૌથી લાંબુ વચ્ચેવાળું છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં જે મકાઈ આપી છે, એ મકાઈમાંથી સૌથી લાંબી મકાઈ આ છે, તો તેમાં પણ આપણે ખરાની નિશાની કરીએ. હવે સૌથી ટૂંકું હોય તેમાં ખરાની નિશાની કરો. હવે લંબાઈમાં ટૂંકું સૌથી આ કે આ છે, તો અહીં વચ્ચેનું આવશે, તો તેમાં આપણે ખરાની નિશાની કરી દઈએ. હવે આપણે લાંબુ અને ટૂંકું જોયું. હવે ઊંચું અને નીચું જોઈશું. તો અહીં જે આ 2 જીરાફ આપ્યા છે, તેમાંથી આ ઊંચું જીરાફ છે અને આ નીચું જીરાફ છે. અહીં 2 માણસો આપ્યા છે, એમાંથી આ ઊંચો માણસ છે અને આ નીચો માણસ છે. તો તે જ પ્રમાણે અહીં ઊંચું હોય તેમાં ખરાની નિશાની કરીએ. તો અહીં ચકલી અને બગલો આપ્યો છે, તો ઊંચો કોણ છે? બગલો, તો તે બગલામાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં ગાય અને વાછરડું છે, તો બંનેમાંથી ઊંચું ગાય છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે નીચું હોય તેમાં ખરાની નિશાની કરો. તો અહીં કૂતરું અને ગલુડિયું એ બંનેમાંથી નીચું ગલુડિયું છે, તો આપણે ગલુડિયામાં ખરાની નિશાની કરીશું. હવે અહીં આ જે 2 છોડ છે, એમાંથી આ છોડ નીચો છે, તો તેમાં પણ આપણે ખરાની નિશાની કરીશું. તો હવે આપણે બીજું પાનું ખોલીએ. અહીં સૌથી ઊંચું અને સૌથી નીચું શોધીશું. જેવી રીતના આપણે સૌથી લાંબુ અને સૌથી ટૂંકું શોધ્યું, તે જ પ્રમાણે અહીં સૌથી ઊંચું અને સૌથી નીચું શોધીશું. તો અહીં જુઓ, આજે 1, 2, 3 માળનું મકાન છે, તો આ સૌથી ઊંચું છે. અહીં આ 2 માળનું છે અને આ 1 જ માળનું છે, તેથી આ સૌથી નીચું છે. તે જ પ્રમાણે અહીં આપણે જોઈએ તો આ જે ઝાડ છે એ સૌથી ઊંચું છે અને આ ઝાડ સૌથી નીચું છે.
હવે એ જ પ્રમાણે અહીં સૌથી ઊંચું હોય તેમાં ખરાની નિશાની કરો. તો અહીં આ મરઘી છે, બગલો છે અને ચકલી છે. તો આ ત્રણેયમાંથી સૌથી ઊંચું બગલો છે. તો આપણે બગલામાં ખરાની નિશાની કરીએ. હવે આપણે અહીં સૌથી ટૂંકું હોય તેમાં ખરાની નિશાની કરો. અહીં આપણને 3 જોકર આપ્યા છે. તો ત્રણેય જોકરમાંથી આ જે ફુગ્ગાવાળો જોકર છે એ સૌથી ટૂંકો છે, એટલે કે સૌથી નીચું છે. તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે આપણે જાડું અને પાતળું શોધીશું. તો બાળકો, અહીં જે આ છોકરી છે એની ચોટલી પાતળી છે, એટલે કે પાતળું કહેવાય. અને આ છોકરીનો ચોટલો જાડો છે, તો અહીં જાડું. હવે આ દોરાની રીલ છે એ જાડી છે અને આ દોરાની રીલ પાતળું છે. હવે અહીં જાડું હોય તેમાં ખરાની નિશાની કરો. તો અહીં આ જે પીછી છે બંને, એ પીછીમાંથી આ જે પીછી છે એ સૌથી જાડી છે આ બંનેમાંથી. તો તેમાં આપણે ખરું કરીએ. હવે આ જે ઝાડના થડ છે એ ઝાડના થડમાંથી આ થડ જાડો છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે પાતળું હોય તેમાં ખરાની નિશાની કરો. અહીં આ જે 2 તીર છે એ તીરમાંથી આ તીર પાતળું છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં આ 2 દોરડા છે એમાંથી આ દોરડો પાતળો છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં આપણે સૌથી જાડું અને સૌથી પાતળું શોધીશું. અહીં આપણને 3 સરખી વસ્તુ આપી છે, તેમાંથી એક સૌથી જાડું હશે અને એક સૌથી પાતળું હશે. તો આ જે ચોપડી છે એ સૌથી જાડું છે પુસ્તક, અને આ પુસ્તક સૌથી પાતળું છે. હવે અહીં 3 પેપરના પીંડા છે, એમાંથી આ સૌથી જાડું છે અને આ સૌથી પાતળું છે. તો એવી જ રીતના આપણે સૌથી જાડું હોય તેમાં ખરાની નિશાની કરીએ. તો અહીં આ જે પેન્સિલ છે એ સૌથી જાડી છે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીશું. આ 2માં ખરાની નિશાની આવશે નહીં. હવે સૌથી પાતળું હોય તેમાં ખરાની નિશાની કરો. તો અહીં 3 પીછી આપી છે, એ ત્રણેય પીછીમાંથી આ જે પીછી છે એ સૌથી પાતળી છે, તો તેમાં ખરાની નિશાની આવશે. હવે આપણે પાના નંબર 99 ખોલીશું. અહીં આપણે વજનમાં ભારે અને વજનમાં હલકું હોય તેમાં આપણે જોઈશું. તો બાળકો, અહીં આ ત્રાજવામાં એક બાજુ કોળું મૂક્યું છે અને એક બાજુ ટમેટું મૂક્યું છે. તો કોળું છે એ મોટું આવે, તેથી તે ભારે હોય, અને ટમેટું નાનું આવે કોળા કરતાં, તેથી તે વજનમાં હલકું આવે. હવે હાથીભાઈ છે એ કીડી કરતાં વજનમાં ભારે હોય અને કીડી હલકી હોય. હવે આપણે હલકું હોય તેમાં ખરાની નિશાની કરીએ. તો અહીં શર્ટ અને તાળું. તો આપણે શર્ટને ઉચકીએ અને તાળાને ઉચકીએ તો હલકું શર્ટ આવે. તો આપણે શર્ટમાં ખરાની નિશાની કરીએ. હવે અહીં 2 ગેસ સિલિન્ડર આપ્યા છે, એમાંથી આ જે ગેસ સિલિન્ડર છે એ ભારે હશે અને આ ગેસ સિલિન્ડર નાનો છે, તેથી તે હલકો હશે. તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે ભારે હોય તેમાં ખરાની નિશાની કરો. હવે આપણે એક હાથમાં દોરો એટલે કે ફિરકી અને એક હાથમાં પતંગ રાખીએ તો ભારે ફિરકી લાગશે. તો આપણે ફિરકીમાં ખરાની નિશાની કરીએ. હવે એક હાથમાં આપણે જોઈએ તો અહીં એક બાજુ મોટી વેલ માછલી છે અને એક બાજુ નાની માછલી છે. તો ભારે આ મોટી વેલ માછલી હશે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે આપણે સૌથી ભારે અને સૌથી હલકું. તો અહીં આ જે 3 તરબૂચ છે એમાંથી આ મોટું તરબૂચ છે, તેથી તે સૌથી ભારે તરબૂચ છે, અને આ તરબૂચ સૌથી નાનું છે, તેથી તે સૌથી હલકું તરબૂચ હશે. હવે આપણે સૌથી ભારેમાં ખરાની નિશાની કરીએ. તો અહીં આ પાણીની મોટી ટાંકી આપી છે, અહીં આ દોરાની રીંગ આપી છે અને આ ડોલ છે. તો આમાંથી સૌથી ભારે આ જે પાણીની ટાંકી છે તે હશે,
તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે સૌથી હલકું હોય તેમાં ખરાની નિશાની કરો. અહીં હથોડી, કબાટ અને ફ્રોક. તો આમાંથી જે કાપડનો બનેલો ફ્રોક છે એ સૌથી હલકો હશે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે સૌથી ભારે હોય તેમાં ખરાની નિશાની કરો. તો અહીં ટિફિનનો ડબ્બો છે, અહીં બોટલ છે અને પાણી ભરેલી ડોલ છે. તો આમાંથી સૌથી ભારે પાણી ભરેલી ડોલ હશે, તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. બાળકો, હવે આપણે સ્વાધ્યાય પોથી ખોલીશું. સ્વાધ્યાય પોથીમાં પણ જેમ પાઠ્યપુસ્તકમાં લાંબુ અને ટૂંકું જોયું તે જ પ્રમાણે આપણે અહીં સ્વાધ્યાય પોથીમાં પણ લાંબુ અને ટૂંકું જોઈશું. તો અહીં પાના નંબર 137 પર આપણું પ્રકરણ 7 માપન આપ્યું છે. તો પહેલાં આપણે તેમાં લાંબુ અને ટૂંકું જોઈએ. તો અહીં 2 પેન્સિલ આપી છે. ત્યાં એક પેન્સિલ ટૂંકી છે જ્યારે એક પેન્સિલ લાંબી છે. તો ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં લાંબા માટે ખરું તથા ટૂંકા માટે ચોકડી કરો. તો અહીં લાંબી પેન્સિલમાં ખરું કર્યું છે અને ટૂંકી પેન્સિલમાં ચોકડી કરી છે. તો હવે આપણે બાજુમાં જે સીડી આપી છે તે જોઈએ. તો અહીં સીડીમાં આ લાંબી સીડી છે તેમાં ખરાની નિશાની કરીએ અને આ ટૂંકી સીડી છે તેમાં આપણે ચોકડીનું નિશાન કરી દઈએ. તે જ પ્રમાણે અહીં કેળાના પાન આપ્યા છે. તો આ કેળું ટૂંકું છે તો તેમાં ચોકડી કરીએ અને આ કેળું એટલે કે કેળાના પાન લાંબા છે તો તેમાં આપણે ખરાની નિશાની કરીએ. હવે અહીં જે ઝાડુ મારવાનું છે તેમાં આ જે છે તે પોતું ટૂંકું છે તો તેમાં ચોકડી કરીએ અને આ લાંબુ છે તો તેમાં ખરાની નિશાની કરીએ. હવે અહીં 2 પેન્ટ આપ્યા છે. આ લાંબો પેન્ટ છે તેમાં ખરાની નિશાની, આ ટૂંકો પેન્ટ છે તેમાં ચોકડીનું નિશાન કરીએ. હવે અહીં 2 ટ્રેન આપી છે. આ પહેલી ટ્રેન ટૂંકી છે, એમાં 2 જ ડબ્બા છે તેથી તેમાં ચોકડી કરીએ. આ ટ્રેન લાંબી છે, એમાં 3 ડબ્બા છે તો તેમાં ખરાની નિશાની કરીએ. હવે અહીં આ જે છે ફૂલ રેકેટનું રેકેટ એ લાંબુ છે તેમાં ખરાની નિશાની કરીએ અને આ ટૂંકું છે તેમાં ચોકડીનું નિશાન કરીએ. હવે આ 2 સાપ છે તેમાંથી આ સાપ લાંબો છે તો તેમાં ખરું કરીએ. આ સાપ ટૂંકો છે તો તેમાં ચોકડીનું નિશાન કરીશું. હવે આપણે પાના નંબર 138 ખોલીએ. તો અહીં 2 ઢોલ છે તેમાંથી આ ઢોલ ટૂંકો છે તો તેમાં ચોકડી, આ ઢોલ લાંબો છે તો તેમાં ખરાની નિશાની કરીશું. હવે અહીં આ જે 2 સિતાર છે તેમાંથી આ લાંબી છે તેમાં ખરું અને આ ટૂંકી છે તેમાં ચોકડી. હવે આપણે અહીં જોઈએ તો આ 2 દોરડામાંથી આ દોરડો લાંબો છે તો તેમાં ખરું અને આ દોરડો ટૂંકો છે તો તેમાં ચોકડીનું નિશાન કરીશું. હવે અહીં 2 લાકડી આપી છે. તેમાંથી આ લાકડી ટૂંકી છે તો તેમાં ચોકડી અને આ લાકડી લાંબી છે તેમાં ખરાની નિશાની કરીશું. હવે અહીં આ જે 2 પીપળીઓ આપી છે તેમાંથી આ લાંબી છે તેમાં ખરું કરીએ અને આ ટૂંકી છે તેમાં ચોકડી કરીશું. હવે અહીં જે 2 વાજિંત્ર આપ્યા છે તેમાંથી આ લાંબુ છે તેમાં ખરું અને આ ટૂંકું છે તેમાં ચોકડી કરીશું. હવે અહીં 2 સ્કૂલ બસ આપી છે. તેમાંથી આ સ્કૂલ બસ નાની છે તો તેમાં ચોકડી અને આ સ્કૂલ બસ લાંબી છે તો તેમાં ખરાની નિશાની કરીશું. ત્યારબાદ હવે આપણે પાના નંબર 139 ખોલીશું. અહીં સૌથી લાંબુ અને સૌથી ટૂંકું શોધીશું. અહીં 3 એકસરખી વસ્તુઓ આપી હશે, તેમાંથી સૌથી લાંબુ અને સૌથી ટૂંકું કયું છે તે આપણે શોધવાનું છે. તો ચિત્રનું અવલોકન કરી સૌથી લાંબામાં ખરાની નિશાની અને સૌથી ટૂંકામાં ચોકડીનું નિશાન કરીશું. તો અહીં
3 મકાઈ આપી છે, તેમાંથી આ મકાઈ સૌથી લાંબી છે તો ખરું કર્યું છે, અને આ મકાઈ સૌથી ટૂંકી છે તો તેમાં ચોકડી કરી છે. તે જ પ્રમાણે આપણે અહીં મરચાં આપ્યા છે, તે મરચાંમાંથી આ મરચું સૌથી મોટું છે એટલે કે લાંબુ છે, તેમાં ખરું કરીએ. હવે સૌથી ટૂંકું મરચું આપણને અહીં આપ્યું છે તો તેમાં આપણે ચોકડી કરીએ. હવે જોઈએ અહીં રંગ કરવાની પીંછી, તો આ પીંછી સૌથી ટૂંકી છે તો તેમાં ચોકડી કરીએ, અને આ પીંછી સૌથી લાંબી તો તેમાં ખરું કરીશું. હવે બાજુમાં જે દોરીઓ આપી છે તેમાંથી પહેલી દોરી સૌથી લાંબી છે તો તેમાં ખરું, અને આ વચ્ચેવાળી જે દોરી છે તે સૌથી ટૂંકી છે તો તેમાં ચોકડી કરીશું. હવે આપણે અહીં જે વેલકમના પગલૂછણિયા છે તેમાંથી આ લૂછણિયું સૌથી લાંબુ છે તો તેમાં ખરું, અને આ વચ્ચેવાળું સૌથી ટૂંકું છે તો તેમાં ચોકડી કરીશું. હવે અહીં ટૂથપેસ્ટ આપ્યા છે, તેમાંથી આ વચ્ચેવાળું સૌથી લાંબુ તો તેમાં ખરું, અને આ છેલ્લેવાળું સૌથી નાનું છે એટલે કે ટૂંકું છે તેમાં ચોકડી કરીશું. ત્યારબાદ હવે આપણે ઊંચું અને નીચું જોઈશું પાના નંબર 140 પર. તો ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં ઊંચા માટે ખરું તથા નીચા માટે ચોકડી કરો. તો અહીં જે જીરાફ આપ્યા છે એમાંથી આ જીરાફ ઊંચું છે તેથી તેમાં ખરું કર્યું છે, અને આ જીરાફ નાનું છે એટલે કે નીચું છે તો તેમાં ચોકડી કરી છે. હવે આપણે અહીં જે બે માણસ આપ્યા છે એમાંથી આ જે શૂટવાળો માણસ છે તે ઊંચો છે તો તેમાં ખરું કરીએ, અને આ માણસ છે તે નીચો છે તો તેમાં ચોકડી કરીશું. હવે આપણે અહીં જોઈએ તો આ બે ઝાડમાંથી આ જે છે ઝાડ તાડનું એ ઊંચું છે તો તેમાં ખરું કરીએ, અને આ ઝાડ નીચું છે તો તેમાં ચોકડી કરીશું. હવે આપણે અહીં જોઈએ તો આ બે થોરમાંથી આ થોર નીચું છે તો તેમાં ચોકડી, આ થોર ઊંચું છે તો તેમાં ખરું. હવે આ બે સીડી આપી છે, તેમાંથી આ છે તે નીચી છે તો તેમાં ચોકડી, અને આ સીડી ઊંચી છે તો તેમાં ખરું આવશે. ત્યારબાદ અહીં બે બિલાડીના ટોપ આપ્યા છે, તેમાંથી આ ઊંચું છે તો તેમાં ખરું, આ નીચું છે તો તેમાં ચોકડી આવશે. ત્યારબાદ હવે સૌથી ઊંચું અને સૌથી નીચું શોધીશું. ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં સૌથી ઊંચામાં ખરું તથા સૌથી નીચામાં ચોકડી કરો. હવે અહીં 3 જોકર આપ્યા છે, તેમાંથી આ પહેલો જોકર સૌથી નીચો છે તેથી તેમાં ચોકડી કરી છે, અને આ જોકર સૌથી ઊંચો છે તેથી તેમાં ખરું કર્યું છે. હવે અહીં મરઘી, બગલો અને ચકલી આપી છે, તો બાળકો આમાંથી સૌથી ઊંચું બગલો છે તો તેમાં ખરું કરીએ, અને સૌથી નીચું ચકલી આવશે તો તેમાં ચોકડી કરીશું. હવે નીચે 3 ઘર આપ્યા છે, તો અહીં આ જે ઊંચી બિલ્ડિંગ છે તે સૌથી ઊંચું છે તેમાં ખરું, અને સૌથી નીચી આ ઝૂંપડી આવશે તેથી તેમાં ચોકડી આવે. હવે એની નીચે આ છે ટીવી, આ છે ટેબ્લેટ અને આ છે મોબાઈલ, એમાંથી સૌથી ઊંચું ટીવી આવશે તો તેમાં ખરું આવશે, અને સૌથી નીચું મોબાઈલ આવશે તો તેમાં ચોકડી કરીશું. હવે અહીં સ્ટ્રીટ લેમ્પ આપ્યા છે, તેમાંથી આ જે વચ્ચેવાળું છે તે સૌથી ઊંચું છે તો તેમાં ખરું, અને આ જે છે તે સૌથી નીચું છે તો તેમાં ચોકડી કરીશું. હવે આપણે જાડું અને પાતળું જોઈશું પાના નંબર 142 પર. ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં જાડા માટે ખરું તથા પાતળા માટે ચોકડી કરો. હવે અહીં જે આ બે ચોટલા આપ્યા છે તેમાંથી આ છે જાડો ચોટલો, એમાં ખરું કર્યું છે, અને આ પતલો ચોટલો છે તેમાં ચોકડી કરી છે. તે જ પ્રમાણે હવે આપણે અહીં જે દોરાની રીંગ છે તેમાંથી આ લાલ દોરો જાડો છે તો તેમાં આવશે ખરું, અને આ પાતળો છે તો તેમાં ચોકડી આવશે.
હવે આ બે ઝાડમાંથી આ ઝાડ જાડું છે તો તેમાં ખરું, આ ઝાડ પાતળું છે તો તેમાં ચોકડી. બે મીણબત્તીમાં આ મીણબત્તી પાતળી છે તેમાં ચોકડી અને આ મીણબત્તી જાડી છે તેમાં ખરું. હવે અહીં આ જે બે ઝાડુ છે તે આપ્યા છે તેમાંથી આ જાડું છે તો તેમાં ખરું અને આ જાડું પાતળું છે તો તેમાં ચોકડી. હવે અહીં બે તીર આપ્યા છે તો ઉપરનું તીર પાતળું છે તો તેમાં ચોકડી અને નીચેનું તીર જાડું છે તો તેમાં ખરું. હવે અહીં બે દોરડા આપ્યા છે, પહેલું દોરડું જાડું છે તો તેમાં ખરું, નીચેનું દોરડું પાતળું છે તેમાં ચોકડી આવશે. હવે અહીં દૂધી અને ભીંડો આપ્યો છે તો દૂધી જાડી છે તો તેમાં ખરું, ભીંડો પાતળો છે તો તેમાં ચોકડી આવશે. હવે આપણે સૌથી જાડું અને સૌથી પાતળું શોધીશું. ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં સૌથી જાડા માટે ખરું તથા સૌથી પાતળા માટે ચોકડી કરો. અહીં 3 ટીપ આપ્યા છે તો તેમાંથી સૌથી જાડો આ છે તો તેમાં ખરું કરીએ છીએ અને સૌથી પાતળો આ છે તો તેમાં ચોકડી કરી છે. તે જ પ્રમાણે અહીં કલર કરવાની પીંછીઓ આપી છે, તેમાંથી સૌથી જાડી પીંછી આ છે તો તેમાં આપણે ખરું કરીએ અને સૌથી પાતળી પીંછી આ છે તો તેમાં ચોકડી કરી દઈએ. હવે અહીં 3 નોટબુક આપી છે, તેમાંથી સૌથી જાડી નોટબુક વચ્ચેવાળી છે તો તેમાં ખરું કરીએ અને સૌથી પાતળી આ છે તો તેમાં ચોકડી કરીએ. હવે આપણે અહીં હાથી, બકરી અને ગાય આપી છે તો સૌથી જાડો હાથી છે તો તેમાં ખરું અને સૌથી પાતળો બકરી છે તો તેમાં ચોકડી આવશે. ત્યારબાદ હવે વજનમાં ભારે અને હલકું હોય તે આપણે શોધીશું. ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં ભારે માટે નીચું તીર અને હલકા માટે ઊંચું તીર કરીશું. તો બાળકો આવી રીતના આપણે લીટી કરવી અને નીચે આવી રીતના વી બનાવી એટલે નીચું તીર બનશે અને આવી રીતના લીટી કરીને ઉપર આવી રીતના ઊંધું વી કરીશું એટલે સીધું તીર આપણું બનશે એટલે કે ઊંચું તીર. તો બાળકો અહીં એક બાજુ ત્રાજવામાં કોવડું છે અને એક બાજુ સંતરું છે તો બંનેમાંથી વજનમાં ભારે કોવડું આવશે તેથી તેમાં નીચું તીર થશે, જ્યારે અહીં આ સંતરું હલકું આવશે તેથી તેમાં ઊંચું તીર. તો બાળકો હવે અહીં હાથી અને કીડી આપી છે તો હાથી બાજ વજનમાં ભારે છે તેથી તેમાં નીચું તીર અને કીડી વજનમાં હલકી તેથી તેમાં ઊંચું તીર આવશે. હવે અહીં દડો અને ફુગ્ગો આપ્યો છે તો દડો ભારે આવશે તેથી તેમાં નીચું તીર અને ફુગ્ગો હલકો તેથી ઊંચું તીર. ત્યારબાદ અહીં પતંગ અને ફિરકી. પતંગ તો એકદમ હલકી આવે તે આકાશમાં ઉડી જાય તેથી તેમાં ઊંચું તીર અને ફિરકી વજનમાં ભારે આવે તેથી તેમાં નીચું તીર. હવે અહીં બૂટ અને મોજા આપ્યા છે તો બૂટનું વજન મોજા કરતાં વધારે એટલે કે ભારે આવે તો તેમાં નીચું તીર અને મોજા તો હલકા આવે તેથી તેમાં ઊંચું તીર કરીશું. હવે અહીં 10ની નોટ આપી છે અને 10નો સિક્કો આપ્યો છે તો વજનમાં ભારે સિક્કો આવશે તેથી તેમાં નીચું તીર અને નોટ તો હલકી આવે તે કાગળની બનેલી હોય તેથી તે હલકી હોય તેથી તેમાં ઊંચું તીર કરીશું. ત્યારબાદ અહીં મરઘીનું પીછું અને ઈંટ આપી છે તો વજનમાં ભારે ઈંટ આવશે તેથી તેમાં નીચું તીર અને વજનમાં હલકું આ મરઘીનું પીછું તેથી તેમાં ઊંચું તીર આવશે. હવે અહીં ફરીથી દડો અને ફૂલ રેકેટનું ફૂલ તો વજનમાં ભારે તો દડો હોય તેથી તેમાં નીચું તીર અને ફૂલ રેકેટનું ફૂલ તો હલકું હોય તેથી તેમાં ઊંચું તીર આવશે.
હવે આપણે સૌથી ભારે અને સૌથી હલકું શોધીશું. ચિત્રનું અવલોકન કરી આપેલ ચોરસમાં સૌથી ભારે માટે નીચું તીર અને સૌથી હલકા માટે ઊંચું તીર કરો. તો અહીં દીવાસળીની પેટી, ત્યારબાદ સેફ્ટી પિન એટલે કે જેપિન અને છેલ્લે નોટબુક આપી છે. તો આમાં સૌથી ભારે નોટબુક આવશે, તેથી તેમાં નીચું તીર કર્યું છે અને હલકું જેપિન એટલે કે સેફ્ટી પિન આવશે, તો તેમાં ઊંચું તીર કર્યું છે. હવે અહીં અનાનસ, તરબૂચ અને સ્ટ્રોબેરી આપી છે. તો વજનમાં ભારે તરબૂચ આવશે, તો તરબૂચમાં નીચું તીર અને હલકું સ્ટ્રોબેરી આવશે, તેથી તેમાં ઊંચું તીર આવશે. હવે અહીં મોટો ગમલો એટલે કે કુંડું છે અને અહીં નાની માટલી છે અને અહીં મોટું માટલું છે. તો વજનમાં ભારે આ કુંડું હશે, તેથી તેમાં નીચું તીર અને વજનમાં હલકું આ નાની માટલી એટલે કે કુંડલી હશે, તેથી તેમાં ઊંચું તીર કરીએ. હવે ઊંટ, કાચબો અને બકરી, આમાંથી વજનમાં સૌથી ભારે ઊંટ આવશે, તેથી તેમાં નીચું તીર અને વજનમાં સૌથી હલકું આ કાચબો આવશે, તેથી તેમાં ઊંચું તીર આપણે કરીએ. બાળકો, તમારે આજે ગણિત ગમ્મતની પાઠ્યપુસ્તકમાં પાના નંબર 100 સુધી પૂર્ણ કરવાનું રહેશે, જ્યારે સ્વાધ્યાય પદ્ધતિમાં 145 પાના નંબર સુધી આજે પૂર્ણ કરવાનું રહેશે.